નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટો એવો મકાઈ પૌવાનો ચેવડો। મકાઈ પૌવાનો ચેવડો તમે રેગ્યુલર નાસ્તા માટે કે પછી તહેવારોમાં પણ બનાવી શકો છો। તો ચાલો મકાઈ પૌવાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ। મકાઈ પૌવાનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા 3 કપ મકાઈ પૌવા લીધા છે। હવે તેમાં એડ કરવા 1/4 કપ સૂકી દ્રાક્ષ, 1/4 કપ જેટલા કાજુ, 1/4 કપ જેટલા દાળિયાની દાળ, 1/2 કપ જેટલા સિંગદાણા અને 10 થી 12 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે। હવે ચેવડાને એકદમ ચટપટો બનાવવા માટે તેનો એક સ્પેશિયલ મસાલો કરી લઈશું। તો એ માટે મેં 1/2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1/2 ટેબલ સ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું એડ કર્યું છે। અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું તથા તીખું લાલ મરચું બંને યુઝ કર્યું છે, જેથી તેનો કલર એકદમ સરસ આવે। હવે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન ચાટ મસાલો, 1/2 ટેબલ સ્પૂન લીલી વરિયાળીનો પાવડર, 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ અને ચેવડાને એકદમ ચટપટો સ્વાદ આપવા માટે 1/2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું। આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના ફૂલનો પાવડર બનાવીને પણ યુઝ કરી શકો છો। હવે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। ચેવડો બનાવવા માટે હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે ગરમ તેલમાં એક મુઠ્ઠી જેટલા મકાઈના પૌવા એડ કરતું જશું અને તેને ફ્રાય કરતા જશું। ગેસની ફ્લેમ હંમેશા હાઈ રાખવાની છે। જો તમે લો ગેસની ફ્લેમ પર તળશો તો તેમાં તેલ ભરાઈ જશે। સેમ આ રીતે મેં બધા જ મકાઈ પૌવાને તળી લીધા છે। હવે આપણે સિંગદાણાને પણ તળી લઈશું। સિંગદાણા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે। સિંગદાણા આપણા તળાઈ ગયા છે, તેને પણ નીકાળી દઈશું। સેમ આ રીતે હવે આપણે દાળિયાની દાળને પણ તળી લઈશું। દાળિયા પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તેને હવે નીકાળી દઈશું। હવે આપણે કાજુને પણ ફ્રાય કરી લઈશું। કાજુને ફ્રાય થતાં બિલકુલ પણ ટાઈમ લાગતો નથી, 30 થી 40 સેકન્ડની અંદર જ ફ્રાય થઈ જાય છે। સેમ આ રીતે દ્રાક્ષને પણ આપણે ફ્રાય કરી લઈશું। દ્રાક્ષ આપણી ફ્રાય થઈને એકદમ ફૂલી ગઈ છે, તેને પણ નીકાળી દઈશું। હવે આપણે મીઠા લીમડાના પાનને પણ તતડાવી લઈશું, જેથી એકદમ સરસ ફ્લેવર આવે। હવે આપણી બધી જ વસ્તુ ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે। તેમાં ફટાફટ આપણે જે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો છે તેને એડ કરી દઈશું અને હાથની મદદથી મસાલાને ચેવડામાં સારી રીતે મિક્સ કરી લઈશું। જ્યારે બધી વસ્તુ ગરમ હોય ત્યારે જ મસાલો એડ કરી દેવાનો, તો એકદમ સારી રીતે તેમાં ચોંટી જાય। મકાઈ પૌવાનો ચેવડો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ખાવાની ખૂબ જ મજા પડે છે। તમે જોઈ શકો છો કે ચેવડો એકદમ આપણો ક્રિસ્પી બન્યો છે। ચેવડાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 20 થી 25 દિવસ સુધી ખાઈ શકો છો। ચેવડાને તમે રેગ્યુલર નાસ્તા તરીકે કે પછી તહેવારોમાં પણ બનાવી શકો છો। તમે પણ આ રીતે મકાઈ પૌવાનો ચેવડો ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો। જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો। થેન્ક્સ ફોર વોચિંગ। બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી બાય બાય।